હાય ફ્રેન્ડ્સ, કેમ છો? સ્વાગત છે તમારું મારી ચેનલમાં. સાદું ખીચું તો તમે સૌ કોઈ ખાતા જ હશો, પણ જ્યારે શિયાળાની ઋતુ આવે અને તેમાં પણ ભરપૂર માત્રામાં લીલા શાકભાજી મળતા હોય તો આપણે આજે શાકભાજીનો ઉપયોગ કરીને વેજીટેબલ ખીચું બનાવશું. તે પહેલાં તમે જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો અને વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો માણીએ ખીચાની રેસીપી. વેજીટેબલ ખીચું બનાવવા માટે આપણે જાડા તળિયાવાળું લોયું લઈએ તો વધારે સારું છે. હવે તે લોયામાં આપણે પાણી ગરમ કરવા મૂકશું અને ત્યારબાદ તેમાં જીરું અને સ્વાદ મુજબ મીઠું એડ કરશું. આ બંને નાખ્યા પછી તેમાં આપણે ચપટી ખાવાનો સોડા નાખવાનો છે અને હવે આ પાણીને આપણે ઉકળવા મૂકી દઈશું. અહીંયા જો તમે લોટ 2 કપ લીધો હોય તો પાણી 2 થી સવા 2 કપ લેવાનું છે. આ પાણી ઉકળે તે દરમિયાન આપણે વેજીટેબલ્સને બીજા એક પેનમાં સાતળી લઈશું. તેના માટે આપણે બીજા એક પેનમાં 1 થી 2 ચમચી જેટલું તેલ મૂકવાનું અને તેમાં પણ આપણે શાકના સાતળવા પ્રમાણે આપણે થોડુંક જીરું નાખશું. આ જીરું તતડે એટલે તેમાં આપણે તીખા મરચાં એડ કરશું. તીખા મરચાં નાખ્યા બાદ કેપ્સિકમ નાખવાના અને તે કેપ્સિકમ નાખ્યા બાદ હવે તેમાં ઝીણા સમારેલા ગાજર એડ કરશું. અહીંયા તમે દરેક કલરના કેપ્સિકમ પણ નાખી શકો છો. હવે આ બંને શાક સતળાય તેના ભાગનું આપણે મીઠું નાખશું. પાણીમાં તો મીઠું નાખ્યું છે એટલે અહીંયા ધ્યાન રાખીને થોડું મીઠું એડ કરવું. હવે આ બંને શાક થોડા ચડી જાય, આપણે શાકને ક્રન્ચી જ રાખવાના છે એટલે તે પ્રમાણે જ આપણે સાતળવાના છે અને સૌથી છેલ્લે આપણે હવે તેમાં કોબીજ એડ કરશું. આ કોબીજ નાખ્યા બાદ 1 થી 2 મિનિટ હલાવ્યા પછી હવે તેમાં ટમેટાનો પલ્પ એડ કરશું. અહીંયા મેં 1 થી 2 મોટા દેશી ટમેટાનો પલ્પ લીધો છે. દેશી ટમેટામાં જે ખટાશ હોય છે તેનાથી ખીચાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે ત્યારબાદ મેં તેમાં પારબોઇલ કરેલા વટાણા એડ કર્યા છે. આ વટાણાનો જે ક્રંચ ખીચામાં આવે છે તે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે આ બધું થઈ ગયા બાદ આપણે પાણી ઉકળી ગયું છે અને તમે જે જોઈ શકો છો કે પાણીની ધાર પરથી પાણી થોડુંક ઓછું થઈ ગયું છે એટલે તેટલું પાણી ઉકાળવાનું. એ ઉકળે ત્યારબાદ આપણે જે વેજીટેબલ્સ સાતળ્યા છે તે તેમાં એડ કરી દેવા અને હવે આ વેજીટેબલ્સ નાખ્યા બાદ તેમાં આપણે ચોખાનો લોટ એડ કરવાનો છે અને આ ચોખાનો લોટ એડ કર્યા પછી સતત તેને આવી રીતે હલાવતા રહેવું અને આ હલાવતા ગેસની ફ્લેમ થોડી ધીમી કરી દેવી. હવે એ હલાવતા એક વસ્તુનું ધ્યાન રાખવું કે તેમાં લોટનો ભાગ થોડો પણ ન રહેવો જોઈએ એટલે આપણે એ પ્રમાણે વેલણ વડે આવી જ રીતે સતત હલાવવાનું છે. હવે આપણે તેને ઢાંકીને 5 મિનિટ થવા દેશું. હવે 5 મિનિટ ઢાંકીને થવા દીધા બાદ તેને 5 મિનિટ આવી રીતે લોઢી ઉપર પણ થવા દેવાનું છે, તેથી આપણું ખીચું સરસ સિજાઈને રેડી થઈ જાય. તો તૈયાર છે આપણું વેજીટેબલ ખીચું. હવે આપણે તેમાં ઉપરથી તેલ રેડીને તૈયાર કરશું. જો તમને લસણનો ટેસ્ટ ભાવતો હોય તો લીલું લસણ પણ એડ કરી શકો છો. તો તૈયાર છે ગરમા ગરમ ટેસ્ટી મજેદાર એવું વેજીટેબલ ખીચું. તમે તેને તલના તેલ અને કોથમીર વડે ગાર્નિશ કરી શકો છો અને શિયાળાની ઋતુમાં તો આ વેજીટેબલ ખીચું ખાવાનું ભૂલતા જ નહીં. મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી રિવ્યૂ જણાવશો.